હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું બે જાતની ચટણીઓ બનાવવાની રીત સાથે વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા ક્રિસ્પી ચટપટા બ્રેડ પકોડા. બ્રેડ પકોડા તો એમ પણ દરેકને પસંદ હોય છે, પણ હંમેશા એને બનાવવામાં એક જ ફરિયાદ રહેતી હોય છે કે ખૂબ જ ઓઇલી બનતા હોય છે. પણ જો તમે મારી જણાવેલી ટિપ્સ ફોલો કરીને આ બ્રેડ પકોડા બનાવશો તો એ બિલકુલ પણ ઓઇલી નહીં બને. અને એકવાર બનાવીને હંમેશા તમે આ જ મેથડથી આ બ્રેડ પકોડા બનાવશો એની ગેરંટી હું આપું છું. આ બ્રેડ પકોડાને તમે સવારના નાસ્તા કે પછી સાંજના ડિનરમાં કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવીશું. એ માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. થોડું તેલ ગરમ થાય એટલે એમાં 2 ચપટી જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી જ આપણે હિંગ ઉમેરીશું. હવે એમાં 2 ટેબલસ્પૂન આપણે ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં 6 કળી લસણની, 1 તીખું લીલું મરચું અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો છે. 10 થી 12 મીઠા લીમડાના પાન ઉમેરીને આપણે બરાબર મિક્સ કરીને બધું જ 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. એકાદ મિનિટ સાંતળાય પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરીને ધીમા તાપે મસાલાને 30 સેકન્ડ માટે સાંતળી લેવાના છે. 30 સેકન્ડ મસાલા સાંતળાય એ પછી આપણે એની અંદર 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. ગ્રામમાં 360 ગ્રામ જેટલા બટાકાને બાફીને છોલીને છીણીને લીધા છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને આપણે 2 મિનિટ માટે આ મસાલાને કૂક કરવાનો છે. વધારે આપણે આ સ્ટફિંગને કૂક કરવાની જરૂર નથી. તો સ્ટફિંગને અહીંયા 2 મિનિટ કૂક કર્યા પછી હવે છેલ્લે આપણે એની અંદર 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડાક આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. અહીંયા મેં 2 ટેબલસ્પૂન લીલા ધાણા એડ કર્યા છે. હવે આપણે બરાબર મિક્સ કરીને જે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું અને સ્ટફિંગને આપણે ટોટલી ઠંડુ થવા દઈએ. જ્યાં સુધીમાં સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ચટણી રેડી કરીશું. તો એ માટે એક નાના મિક્સર જારમાં 20 થી 25 આપણે લસણની કળી ઉમેરીશું. અડધા ઇંચનો આપણે એમાં આદુનો ટુકડો ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં હિંગ ઉમેરીશું. 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. 1 ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરીશું. હવે ફક્ત 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને બધું જ આપણે સરસ પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ આપણી લસણની તીખી ચટણી બનીને તૈયાર છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચટણી આપણી પતલી ના થઈ જવી જોઈએ. થોડી આપણી થીક ચટણી જ રેડી કરવાની છે આ રીતની. હવે આપણે ફરીથી એક મોટો મિક્સર જાર લઈશું. એમાં આપણે 40 ગ્રામ જેટલા ફ્રેશ લીલા ધાણા થોડી પતલી દાંડી સાથે ધોઈને એડ કરીશું. હવે એમાં 8 થી 9 આપણે લસણની કળી ઉમેરીશું. 10 થી 12 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે પેનમાં શેકીને મેં છોલીને લીધા છે. 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે એમાં આપણે આદુ અને મરચાં ઉમેરવાના છે. તો અહીંયા 1 ઇંચનો આદુનો ટુકડો અને 3 તીખા લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે. ચટણીનો કલર સરસ ગ્રીન આવે એ માટે આપણે 7-8 ટુકડા કેપ્સિકમના ઉમેરીશું. કેપ્સિકમ આ ટોટલી ઓપ્શનલ છે. 1 ચમચી આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈએ. 1/4 ટીસ્પૂન જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી છે. 1 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું અને થોડું પાણી એડ કરીને 1-2 ચમચી પાણી એડ કરીને બધું આપણે સરસ પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી પણ રેડી છે. આમાં પણ આપણે ખાસ એ વાતનું જ ધ્યાન રાખવાનું છે, ચટણી આપણી ગાઢી જ હોવી જોઈએ, બિલકુલ પણ પતલી ના થઈ જવી જોઈએ. હવે આપણે બેસનનું ખીરું બનાવી લઈશું. તો એ માટે એક મોટા બાઉલની અંદર આપણે 2 કપ જેટલો ચાળેલો બેસન ઉમેરીશું. અહીંયા બેસનને મેં પહેલાં ચાળી લીધો છે, એ પછી કપમાં ભરીને એડ કર્યો છે. 250 mlનો અહીંયા મેં મેઝરિંગ કપ યુઝ કર્યો છે. 1/4 કપ આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું. જો તમે ચોખાનો લોટ સ્કીપ કરી દેશો તો બ્રેડ પકોડા એકદમ ઓઇલી પણ બનશે અને બિલકુલ ક્રિસ્પી પણ નહીં બને. સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હવે બરાબર મિક્સ કરીને આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું ખીરું બનાવી લઈશું. અહીંયા મેં જે કપથી બેસન માપ્યું હતું એ જ કપથી 1 કપ ભરીને એટલે કે 250 ml પાણી લીધું છે. એ બધું જ આની અંદર એડ કરી દીધું છે
બેસન જો આપણને બેટર હજી પણ પતલું લાગશે, ગાઢું લાગશે, તો આપણે થોડું એની અંદર બીજું પાણી એડ કરીશું. જો તમે ખીરું એકદમ વધારે પડતું પતલું કરી દેશો તો બ્રેડ તેલમાં ફ્રાય કરતી વખતે દેખાવા લાગશે, અને ખીરું ગાઢું હશે તો બ્રેડ પકોડા બેટરમાંથી ઉઠાવતી વખતે જ તૂટી જશે. એટલે પાણી એકદમ ધ્યાનથી એડ કરવાનું છે. તો અડધો કપ પાણી મેં બીજું લીધું હતું, એમાંથી 1/4 કપ પાણી મેં એડ કર્યું છે. અને આ રીતે એક ધારમાં તમે ખીરુંને પાડીને જુઓ તો પડવું જોઈએ. તો તમે જોઈ શકો છો બધું પાણી મેં યુઝ નથી કર્યું, 1/4 કપ પાણી આપણું બચી ગયું છે. હવે અહીંયા મેં 4 વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે. મીડિયમ સાઇઝના મેં બ્રેડ લીધા છે, જેની કિનારી મેં કાતરથી કટ કરી લીધી છે. તો હવે એની ઉપર આપણે જે અત્યારે ગ્રીન તીખી ચટણી રેડી કરી હતી એ એપ્લાય કરી લઈશું. એમ તો બ્રેડ પકોડા બનાવવા માટે નોર્મલી વ્હાઇટ બ્રેડનો જ યુઝ થાય છે, પણ તમે ચાહો તો જે વ્હીટ બ્રેડ આવે છે, બ્રાઉન બ્રેડ, એનો પણ એની અંદર યુઝ કરી શકો છો. તો 2 બ્રેડ સ્લાઇસ ઉપર આપણે જે ગ્રીન તીખી ચટણી બનાવી એ એપ્લાય કરીશું, અને બાકીની જે 2 બ્રેડ સ્લાઇસ છે એના ઉપર આપણે જે તીખી લસણની ચટણી બનાવી હતી એ સ્પ્રેડ કરીશું. ચટણી જો ગાઢી હશે તો જ બ્રેડ પકોડા આપણા ક્રિસ્પી બનશે, નહીં તો બ્રેડ જે છે વધારે પડતા સોગી થઈ જશે અને ક્રિસ્પી થવામાં વધારે સમય લેશે. તો હવે આપણે જે સ્ટફિંગ રેડી કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે. તો આપણે આ રીતે જે ગ્રીન બ્રેડ સ્લાઇસ છે એના પર આપણે આ રીતે સ્ટફિંગ સ્પ્રેડ કરી લઈશું. બંને બ્રેડ પર આપણે સ્ટફિંગ સ્પ્રેડ કરવાનું છે. હવે જે આ રેડ ચટણીવાળો બ્રેડ છે એને આપણે આ રીતે ઉપર કવર કરી લઈએ, અને હવે આપણે એને ક્રોસમાં કટ કરી લઈશું. તમે ચાહો તો કટ કર્યા વગર આખો પણ બ્રેડ પકોડો ફ્રાય કરી શકો છો ખીરુંમાં કોટ કરીને, પણ આ રીતે કટ કરીને રેડી કરશો તો ફ્રાય કરવામાં સરળતા રહે છે. તમે આને એઝ અ સેન્ડવિચ આ રીતે પણ ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એમાં મને થોડું મીઠું ઓછું લાગ્યું, તો થોડું સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે, અને 2 ચપટી જેટલું આપણે એમાં બેકિંગ સોડા ઉમેરીશું. સોડાને આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે. ધ્યાન રાખવું, સોડા એકદમ છેલ્લે ઉમેરવાનો છે. તેલ પહેલાં ગેસ પર ગરમ કરવા મૂકી દેવાનું છે. બ્રેડ પણ ચટણી અને સ્ટફિંગ લગાવીને રેડી કરી લેવાના છે, પછી છેલ્લે જ સોડા ઉમેરીશું. તો હવે આપણે આ રીતે પહેલાં દરેક સાઈડથી એને કોટ કરી લઈશું, અને હવે આપણે સેન્ટરથી આખું જ બેટરની અંદર કોટ કરી લેવાનું છે બધી બાજુથી. હવે ગરમા ગરમ આપણે આને તેલમાં ફ્રાય કરવા માટે મૂકી દઈશું. ધ્યાન રાખવું કે તેલ પણ એકદમ વધારે પડતું ગરમ હોવું જોઈએ. જો તેલ ઓછું ગરમ હશે તો પણ બ્રેડ પકોડા ઘણું બધું તેલ પી જશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો એકદમ ગરમ ગરમ તેલમાં ફાસ્ટ ફ્લેમ પર જ આ પકોડા એડ કરીશું, અને હવે મીડિયમ ફ્લેમ કરીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. આ રીતે તમે એના પર ગરમ તેલ પણ એડ કરશો તો એ જલ્દી ફ્રાય થઈ જશે. તો અમુક સેકન્ડ ફ્રાય થાય પછી આ રીતે બીજી બાજુ એને ફેરવી દેવાના છે, અને બંને બાજુથી એને ગોલ્ડન આપણે ફ્રાય થવા દઈએ. 7 થી 8 મિનિટ પછી આપણા જ્યારે બ્રેડ પકોડા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો આપણે બહાર એને એક ટીશ્યુ પેપર ઉપર લઈ લઈએ. બાકીના બધા જ બ્રેડ પકોડા તમારે આ જ રીતે રેડી કરી લેવાના છે. તમે જોઈ જ શકો છો એકદમ સરસ આપણા બ્રેડ પકોડા ફૂલ્યા છે, ક્રિસ્પી પણ બન્યા છે, અને વધારે પડતું તેલ પણ એબ્ઝોર્બ નથી કર્યું, કારણ કે આપણે એમાં ચોખાનો લોટ ઉમેર્યો હતો. તો અહીંયા એક બ્રેડ પકોડો તમને હું કટ કરીને પણ બતાવું છું કે અંદરથી કેવો બન્યો છે. જો તમે મારી જણાવેલી ટિપ્સને ધ્યાનમાં રાખીને આ બ્રેડ પકોડા બનાવશો તો એકદમ ડ્રાય રહેશે, બિલકુલ પણ ઓઇલી નહીં બને, અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો અહીંયા એક બ્રેડ પકોડો મેં કટ કર્યા વગર એમ જ આખો ફ્રાય કર્યો હતો, એ પણ આપણે કટ કરી લઈશું. વરસાદમાં આપણે નોર્મલી વડાપાઉં, ભેળ અને ભજીયા તો ખાતા જ હોય છે. આ બધી ચટપટી વસ્તુ ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. તો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલું બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.